ચારધામ યાત્રા હરિદ્વાર ટુ હરિદ્વાર 29,000 રૂપિયા. અમદાવાદથી અમદાવાદ બાય ફ્લાઇટ 42,000 રૂપિયા. અમારી ચારધામ યાત્રામાં ગુજરાતી મહારાજ તમને ઈચ એન્ડ એવરી પ્લેસ ઉપર પંજાબી, ગુજરાતી અને કાઠિયાવાડી પ્યોર વેજ ફૂડ પ્રોવાઈડ કરે છે. ચારધામ યાત્રામાં અમે બધા જ પ્લેસ ઉપર હોટલમાં સ્ટે આપીએ છીએ, ધર્મશાળા અથવા તો ટેન્ટમાં નહીં. અમારી ચારધામ યાત્રાની અંદર અમે એક નાઇટ કેદારનાથ એક્સક્લુઝિવ નાઇટ સ્ટે આપીએ છીએ, જે અલ્ટ્રા લક્ઝુરિયસ એન્ડ અમેઝિંગ છે. આજે જ અમારો સંપર્ક કરો તમારી યાદગાર ચારધામ યાત્રા માટે. આરવી પટેલ ગ્રુપ ઓફ કંપની સિન્સ 2012. થેન્ક યુ વેરી મચ. જય શ્રી કેદાર.